नमस्कार विद्यार्थी मित्रों, वेद केरियरना डिजिटल प्लेटफॉर्म पर हूँ परेश विरड़िया आप सर्वे मित्रोंनो हार्दिक स्वागत करू छूँ। मित्रों, आपणे जे सीरीज चाली रही छे डेली 5 क्वेश्चन, एमां आजे आपणे भाग नंबर 82 जोवा जई रह्या छे। तो वात करीए मित्रों प्रथम प्रश्ननी, तो कि भाई भारत ए आपने आपेलू छे कि भाई भारत छे ई संज्ञा छे ई भारत संज्ञा छे ई कया प्रकार दर्शावे छे। तो आमां आपने आपेलू छे संज्ञाना प्रकारो, ऑप्शन ए जातिवाचक, ऑप्शन बी व्यक्तिवाचक, ऑप्शन सी भाववाचक कि ऑप्शन डी द्रव्यवाचक। तो भारत शब्द छे, पहला तो जुओ मित्रों भारत एटले के आ देशनुं नाम छे, तो आ शेमां आवशे, तो के भाई व्यक्तिवाचकमां आवशे। शेमां आवशे मित्रों? तो के व्यक्तिवाचकमां आवशे आ शब्द, केम के भारत कोई एक देशनुं नाम छे, कोई कॉमन नाम नथी। पण मित्रों एनी जग्याए कोई देश शब्द छे, तो आ देश शब्द शेमां आवे? तो के जातिवाचकमां। देश में पछी अलग अलग घणा बधा देश आवी शके, जेम के नदी, तो नदी छे ई केमां आवशे शब्द? तो के जातिवाचकमां आवशे। पण एम कीधुं होय के भाई गंगा, तो गंगा एक नदीनी वात चाले छे, तो कई आवशे? व्यक्तिवाचक आवशे। एटले के व्यक्तिवाचक अने जातिवाचक मित्रों घणी वखत व्यक्तिवाचक अने जातिवाचक अपने कन्फ्यूजन करता होय, तो के भाई आमां कोई सेपरेट नाम छे एमनो उल्लेख छे? तो के केमां आवशे? व्यक्तिवाचकमां। पण ए बधा माटे कॉमन नाम छे, आखा युनिवर्सल कॉमन नाम छे, तो कोनું નામ કયું રહેશે? તો કે દેશ અથવા નદી, કે જે જાતિવાચક કહી શકાય। હવે નદીને આપણે અહીંયા પણ નદી જ કહીએ, પણ અને વિદેશમાં જઈએ તો ત્યાં પણ આપણે શું કહેતા હોઈએ છે? નદી જ કહેતા હોઈએ છે। તો એ કેવું થયું? જાતિવાચક નામ થયું। પણ જો એની જગ્યાએ આપણે વાત કરીએ તાપી નદી, તો તાપી એ કેની વાત છે? કે ભાઈ સુરત જિલ્લાની જે સુરત શહેરની કાંઠે વસેલું જે છે, જે નદીના કાંઠે વસેલું છે, જેને આપણે સૂર્યપુત્રી તરીકે ઓળખીએ છીએ, તો એ તાપીની વાત કરીએ તો એ કેમાં આવશે મિત્રો? તો કે વ્યક્તિવાચકમાં આવશે। એટલે મિત્રો ખાસ સમજો, વ્યક્તિવાચક અને જાતિવાચક, તો કે વ્યક્તિવાચકમાં શેની વાત કરવામાં આવે? તો કે ભાઈ જેનું સેપરેટ નામ તરીકે, ચોક્કસ નામ તરીકે જેનો ઉલ્લેખ થતો હોય એને વ્યક્તિવાચક તરીકે દર્શાવી શકાય। અને કોમન નામ બધા માટે સાર્વજનિક, છોકરો એનું ઉદાહરણ છે, છોકરો, તો છોકરો છે એ નામ કેવું છે? તો કે બધા જ માટે છે એ નામ કેવું છે? કોમન નામ છે, બધા છોકરાને શું કહેવાય? છોકરા જ કહેવાય, એટલા માટે એ કેમાં આવશે? જાતિવાચકમાં આવશે। આગળ જોઈએ ભાવવાચક, તો કે આને એક બે ત્રણ સ્વરૂપે જોઈ ના શકાય અથવા ગણી ના શકાય, અને ખાલી માત્ર ને માત્ર શું થઈ શકે? તો કે ભાઈ આમનો છે એ માત્ર ને માત્ર અહેસાસ થઈ શકે, હાવભાવને આધારે એનો અહેસાસ થઈ શકે, આમને માપી શકાય નહીં, દુઃખ વ્યક્ત જોઈ ના શકાય, એટલા માટે કેનું શબ્દ ઉદાહરણ જોઈએ એટલે વધારે ખ્યાલ આવે કે ભાઈ સુખ। હવે સુખ છે એ કેટલું કોઈ વ્યક્તિને છે એ આપણે ચોક્કસ અંદાજ લગાવી શકાય નહીં, માત્ર ને માત્ર શું કરી શકીએ? અહેસાસ કરી શકીએ। આ સિવાય દુઃખ, તો દુઃખમાં પણ એટલે કે આ બધા કેવા છે? તો કે ભાવવાચક, કે જેમને માપી ના શકાય, ગણી ના શકાય, માત્ર ને માત્ર અહેસાસ કરી શકાય, એ બધા સેવા આવશે? તો કે ભાવવાચક સંજ્ઞા આવશે। અને ચોથું છે દ્રવ્યવાચક, કે જેમને એક બે ત્રણ સ્વરૂપે ના ગણી શકાય, પણ એ હંમેશા જથ્થામાં હોય, જથ્થા સ્વરૂપે રહેલા હોય, એને આપણે કિલો બે કિલો સ્વરૂપે લેતા હોય છે, જેમાં માની ગણી શકાય ઘઉં, ચોખા, બાજરો, આ બધા આપણા કઠોળ છે, ધાન્ય પાકો બધા આવી જાય, પછી ધાતુ, સોનું, ચાંદી, તો આ બધી જ વસ્તુ શેમાં આવશે? તો કે દ્રવ્યવાચકમાં આવશે, કે જેમને અલગ અલગ છે એ એક બે ત્રણ સ્વરૂપે ગણી શકાતું નથી, અને શેમાં રહેલા હોય છે? તો કે જથ્થામાં હંમેશા રહેલા હોય છે। તો આ રીતના મિત્રો બધા આપણે માહિતી લઈ શકાય। અને મિત્રો આમના એક વિડીયો આપણે બનાવેલો છે પ્લેલિસ્ટમાં, કે જ્યાં તમને સંપૂર્ણ આમની બધા વિશે માહિતી આપેલી છે, ઘણા બધા ઉદાહરણો પણ આપેલા છે, તો ત્યાં જઈને તમે સંપૂર્ણ ડાઉટ ક્લિયર કરી શકો છો। આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, કે ભાઈ કયો કોલસાને બ્રાઉન કોલસા તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન એ બ્યુટમિન કોલસો, ઓપ્શન બી પીટ કોલસો, ઓપ્શન સી એન્થ્રેસાઇટ કોલસો, અને ઓપ્શન ડી લિગ્નાઇટ કોલસો। તો કે ભાઈ આ કયા કોલસાને બ્રાઉન કોલસા તરીકે ઓળખાય છે? તો કે લિગ્નાઇટ કોલસાને છે એ બ્રાઉન કોલસા તરીકે ઓળખાય છે। હવે મિત્રો એમની ગુણવત્તાના આધારે જો આપણે છે એના ભાગ કરીએ, તો કે સૌ પ્રથમ કયો કોલસો આવે છે? તો કે પેટ કોલસો, કે એમાં કહી શકાય કાર્બનનું પ્રમાણ 28% જેટલું હોય છે। પછી છે લિગ્નાઇટ કોલસો, જેમાં 28-30% જેટલું કાર્બનનું પ્રમાણ હોય છે, અને આના આધારે મિત્રો એમાંથી કેટલી ઉષ્મા મળશે એ નક્કી શેના આધારે થતું હોય છે? તો કે કાર્બનના આધારે નક્કી થતું હોય છે। હવે આમનો ઉપયોગ ખાસ કરીને એક તો રેલવે એન્જિનમાં ઉપયોગ થાય છે,
આ સિવાય વિદ્યુત મથકમાં ઉપયોગ થાય છે એ બધી માહિતી આપણે યાદ રાખીશું. એમાં તો કે લિગ્નાઇટ કોલસામાં, પછી આપણે આપેલો છે બ્યુટમિન કોલસો, જેમાં કહી શકાય અંદાજિત 76-86% છે એ શેનું રહેલું છે પ્રમાણ, તો કે કોલસાનું રહેલું છે, એટલે થોડોક સારી ગુણવત્તાનો કોલસો કહી શકાય. અને ચોથું રહેલું છે કે ભાઈ એન્થ્રેસાઇટ, એટલે કે ચોથા નંબરનો કયો કોલસો છે? એન્થ્રેસાઇટ. તો કે એમાં 94-96% અંદાજિત છે એ કયો રહેલો છે? કોલસો, કાર્બન પ્રમાણ રહેલું છે. એટલે કે એમાં કહી શકાય કે એમાં સૌથી વધારે ઉષ્મા આપણે કયા પ્રકારના કોલસામાંથી મળશે? તો કે એન્થ્રેસાઇટમાંથી, કોલસામાંથી મળશે. અને સૌથી ઓછી શેમાં મળશે? તો કે પીટ કોલસામાં મળશે. હવે મિત્રો, આ ટકાવારી છે એમાં થોડું ઘણું આમથી એમ હોઈ શકે, પણ આપણે છે એ સૌથી વધારે ગુણવત્તાના આધારે છે એ નક્કી કરવાનું છે. તો આમાંથી બીજા કેવા સવાલ પૂછાઈ શકે? એક તો આપણે સવાલ એવો પૂછાય, ક્રમમાં ગોઠવો કે જે પ્રમાણે આપણે ઉષ્મા મળે છે એ પ્રમાણે ક્રમમાં ગોઠવો. તો પીટ કોલસો, લિગ્નાઇટ કોલસો, બ્યુટમિન કોલસો અને એન્થ્રેસાઇટ કોલસો. બીજું તો કે ભાઈ સૌથી વધારે ઉષ્મા કેમાંથી મળે? એન્થ્રેસાઇટ કોલસામાં. સૌથી ઓછો ધુમાડો શેમાં કાઢે છે? એન્થ્રેસાઇટ કોલસામાં, એટલે કે એમાં ઓછો ધુમાડો નીકળે છે મિત્રો. અને સૌથી વધારે ધુમાડો શેમાં નીકળે છે? પીટ કોલસામાં. આ સિવાય તો કે રેલવે એન્જિન અને વિદ્યુત મથકોમાં ઉપયોગ કયા પ્રકારનો કોલસાનો થાય છે? તો કે લિગ્નાઇટ કોલસાનો થાય છે. અને બ્રાઉન કોલસો કોને કહેવાય છે? તો કે એને પણ લિગ્નાઇટ કોલસો કહેવામાં આવે છે. તો આપણે ક્રમ યાદ રાખીશું, પીટ કોલસો, લિગ્નાઇટ કોલસો, બ્યુટમિન કોલસો અને એન્થ્રેસાઇટ કોલસો. તો આટલી માહિતી આપણે આમાંથી યાદ રાખવાની છે. ત્રીજો પ્રશ્ન જોઈએ કે ભાઈ નીચેનામાંથી કઈ લાયકાત વડાપ્રધાન માટે જરૂરી નથી? એટલે કે નીચેનામાંથી કઈ લાયકાત ના હોય તો પણ વડાપ્રધાન બની શકાય. ઓપ્શન એ 25 વર્ષની ઉંમર, ઓપ્શન બી કોઈપણ ગૃહના સભ્ય બનવાની લાયકાત, ઓપ્શન સી ભારતીય નાગરિક અને ઓપ્શન ડી સ્નાતક થયેલ હોવો જોઈએ. તો આમાંથી કઈ લાયકાત ના હોય તો પણ ભારતનો વડાપ્રધાન બની શકે? તો કે ભાઈ ઓપ્શન ડી, એટલે કે સ્નાતક થયેલો હોવો જોઈએ, એ લાયકાત ના હોય તો પણ ભારતનો વડાપ્રધાન બની શકે. તો યાદ રાખશું, ઘણા મિત્રો અહીંયા કન્ફ્યુઝન થતા હોય છે, તો એમની ઉંમર કેટલી હોવી જોઈએ? તો કે 25 વર્ષથી વધારે ઉંમર હશે તો એ વ્યક્તિ વડાપ્રધાન બની શકશે. જેમ રાજ્યના મુખ્યમંત્રી બનવા માટે પણ લાયકાત કેટલી છે? તો કે 25 વર્ષની જ છે. એમ વડાપ્રધાન બનવા માટેની પણ લાયકાત કેટલી છે? 25 વર્ષ. આ સિવાય કોઈપણ ગૃહનો સભ્ય બનવાની લાયકાત હોવી જોઈએ, ભારતનો નાગરિક હોવો જોઈએ. આ સિવાય ગુણ બાબત કહી શકાય કે અસ્થિર મગજનો ના હોવો જોઈએ. અને કઈ અનુચ્છેદ અંતર્ગત છે એ ભારતનો વડાપ્રધાન બની શકાય? તો કે અનુચ્છેદ નંબર 75 અંતર્ગત છે એ ભારતનો વડાપ્રધાન બની શકાય. હવે ભારતના વડાપ્રધાન છે એમની નિમણૂક કોણ કરશે? તો કે રાષ્ટ્રપતિ એમને શપથ લેવડાવશે. અને મંત્રીમંડળ સાથે સાથે છે કે કેબિનેટ મંત્રીમંડળ, રાજ્યકક્ષાનું મંત્રી, તો આ બધાય છે અલગ અલગ મંત્રીઓની નિમણૂક પણ કોના દ્વારા કરવામાં આવે? તો કે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવશે. જેમાં તો કે ભાઈ જેમાં જે ગૃહની લોકસભામાં બહુમતી હશે એ ગૃહમાંથી કોઈ પણ એક નેતા છે એ વડાપ્રધાન તરીકે બની શકશે. અથવા કોઈ વ્યક્તિ માની લો કે હાલમાં વડાપ્રધાન તરીકે એને ઊભું બનવું છે પણ પોતે ચૂંટણી જીતેલ નથી, તો એમના માટે પણ જોગવાઈ છે કે કોઈ પણ વ્યક્તિ જો વડાપ્રધાન બનાવી દેવામાં આવશે તો એમને 6 મહિનામાં, એટલે કે બનાવ્યા ત્યારથી 6 મહિના સુધીમાં એમને કોઈપણ એક ગૃહમાં ચૂંટાઈને આવવું પડશે. આ એમની લાયકાત રહેલી છે. તો આટલી માહિતી આપણે આમાંથી યાદ રાખીશું. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4 કે ભાઈ ગાણિતિક અને તાર્કિક એકમ કયું છે? ઓપ્શન એ સીપીયુ, ઓપ્શન બી એએલયુ, ઓપ્શન સી સીયુ અને ઓપ્શન ડી એ રેમ, એટલે કે RAM. તો આમાંથી ગાણિતિક અને તાર્કિક એકમ કયો છે? તો ભાઈ આમાં આવશે CU. તો હવે આમના ફૂલફોર્મ જોઈએ તો કે CPU, એટલે કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. CPUનું ફૂલફોર્મ શું થશે? તો કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. ALU તો કે એરિથમેટિક લોજિકલ યુનિટ. CU એટલે કંટ્રોલ યુનિટ. અને RAM તો કે રેન્ડમ એક્સેસ મેમરી. તો આ બધાય છે એ શું થયા? તો કે ભાઈ એના ફૂલફોર્મ થયા. ફરીથી એક વખત CPU, તો CPUનું ફૂલફોર્મ શું થશે? તો કે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. પછી ALU તો કે એરેથમેટિક લોજિક યુનિટ તરીકે ઓળખાશે. આ સિવાય CU તો કે કંટ્રોલ યુનિટ. અને RAM તો કે એને રેન્ડમ એક્સેસ મેમરી તરીકે ઓળખવામાં આવશે. એટલે આપણે ગાણિતિક અને તાર્કિક ક્રિયાઓ માટે છે કયો જરૂરી છે? તો કે ભાઈ CU જરૂરી
છે, એટલે કે કંટ્રોલ યુનિટ. પાંચમો પ્રશ્ન આપ્યો છે કે ભાઈ ખંભલાય માતાનું પવિત્ર સ્થાનક કયા જિલ્લામાં આવેલું છે? તો કે ખંભલાય માતાનું મંદિર છે એ ક્યાં જિલ્લામાં આવ્યું છે? ઓપ્શન એ ભાવનગર, ઓપ્શન બી આણંદ, ઓપ્શન સી સાબરકાંઠા અને ઓપ્શન ડી અમદાવાદ. તો આ ક્યાં આવશે મિત્રો? તો કે ભાઈ ઓપ્શન ડી અમદાવાદમાં છે એ ખંભલાય માતાનું મંદિર આવેલું છે, જેની આપણે માહિતી યાદ રાખીશું. અને આ સિવાય મહત્વનું આપણે આગળ ચર્ચા પણ કરી ગયા હતા કે સિનેગોગ એ પણ ક્યાં આવેલું છે? તો કે એ પણ અમદાવાદમાં આવેલું છે. એકમાત્ર સિનેગોગ છે યહૂદી ધર્મનું પવિત્ર સ્થાન, એ પણ ક્યાં આવ્યું છે? તો કે અમદાવાદ જિલ્લામાં આવેલું છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે આટલું રાખીશું, વધારે માહિતી આગળના ભાગમાં જોઈશું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.